નમસ્કાર મિત્રો, હું છું જઈને જેકે ટેકનિકલ ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું। મિત્રો, કાલના વિડીયોમાં આપણે જાણ્યું હતું કે આપણી યુટ્યુબ ચેનલમાં કેવા વિડીયો આવશે, કઈ કઈ જગ્યાએથી તમે પૈસા કમાઈ શકો છો, કઈ રીતના શું કાંઈ કરવું। તો મિત્રો, આજે આપણે યુટ્યુબ ચેનલમાં જેમ કે મિત્રો ઓછી મહેનતથી જાજા એવા પૈસા આપે એ એકમાત્ર એપ્લિકેશન છે YouTube। તો આજે આપણે YouTube વિશે જાણશું કે યુટ્યુબમાં કઈ રીતના પૈસા મળતા હોય છે। અને મિત્રો, યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવાથી પૈસા નથી મળતા હોતા, એને મોનેટાઇઝ કરવાની હોય છે। તો કઈ રીતના શું આખું તમને આખી પ્રોસેસ આજે જણાવવાનો છું। તો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો અને નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો। તો મિત્રો, પહેલાં આપણે યુટ્યુબમાં એક ચેનલ બનાવવાની હોય છે આપણે યુટ્યુબ પર એક ચેનલ બનાવવાની હોય છે। એ ચેનલ કઈ રીતના બનાવી એ આવતીકાલના વિડીયોમાં તમને જણાવીશ। મોબાઈલમાંથી કઈ રીતના બનાવી, કોમ્પ્યુટરમાંથી કઈ રીતના બનાવી એ બધું તમને જણાવીશ, આ વિડીયોમાં જણાવીશ। તો આ બહુ મોટો થઈ જશે વિડીયો, એટલે આવતાકાલના વિડીયોમાં તમને જણાવીશ। તો મિત્રો, કઈ રીતના યુટ્યુબમાં ચેનલ બનાવી એ જોવા માટે તમે કાલનો વિડીયો જોજો। તો મિત્રો, ચેનલ બનાવીને પછી આપણે એક વિડીયો બનાવવાનો હોય છે, વિડીયો બનાવીને એને એડિટિંગ કરવાનું હોય છે અને પછી યુટ્યુબ પર મેકવાનો હોય છે। હું તમને બતાવું સ્ક્રીન રેકોર્ડર ઓન કરીને। મિત્રો, આપણું સ્ક્રીન રેકોર્ડર ઓન થઈ ગયું છે, તમે જોઈ શકો છો। આપણે યુટ્યુબ પર ચેનલ બનાવવાની હોય છે, એ ચેનલ બની જાય મિત્રો એટલે અહીંયા લોગા ઉપર તમે ક્લિક કરશો એટલે યોર ચેનલમાં જઈને ત્યાં તમારી ચેનલ આવી જશે। પછી એ ચેનલમાં મિત્રો ઉપર જેકે બ્લોગ્સ ગુજરાતી અમારી બીજી બ્લોગ ચેનલ છે અને આમાં મિત્રો માત્ર 6 થી 8 મહિના જેવું જે ચેનલમાં થયું છે ને 3000થી વધારે સબસ્ક્રાઈબ છે, મોનેટાઇઝ પણ થઈ ગઈ છે અને હમણાં એનું પહેલું પેમેન્ટ પણ આવી જશે। તો મિત્રો, આ ચેનલમાં આમ તમે જોઈ શકો છો મારા વિડીયો, આ માત્ર એક જ વિડીયોથી આ ચેનલ મોનેટાઇઝ થઈ ગઈ હતી। આ વ્રજવાણીવાળો તમે જે વિડીયો જોઈ રહ્યા છો 1.6 લાખ વ્યૂ આવેલા છે। એક જ વિડીયોથી મિત્રો મને 1000 સબસ્ક્રાઈબ પણ મળી ગયા હતા અને 4000 કલાક વોચ ટાઈમ પણ મળી ગયો હતો। તો આવો વિડીયો વાયરલ કઈ રીતના કરવો એ બધું હું તમને આગળ જણાવીશ, તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો। આ રીતની મિત્રો ચેનલ બની જાય પછી આ પ્લસના આઇકોનમાં ક્લિક કરીને આ અપલોડ વિડીયો લખ્યું એમાં તમારે ક્લિક કરીને વિડીયો અપલોડ કરવાનો રહેશે અને વિડીયો અપલોડ થઈ ગયા પછી મિત્રો એમાં ટેગ, ટાઇટલ, ડિસ્ક્રિપ્શન આ બધું નાખવાનું હોય છે। કઈ રીતના નાખવું હું તમને જણાવીશ। પછી એ મિત્રો આ ચેનલમાં આ રીતના તમે વિડીયો અપલોડ કરતા જાઓ, 1 વર્ષની અંદર એટલે કે 365 દિવસની અંદર તમારે 4000 કલાક વોચ ટાઈમ ને 1000 સબસ્ક્રાઈબ ભેગા કરવાના રહેશે। જેમ કે માનો કે 1 વર્ષની અંદર આપણે યુટ્યુબ ચેનલમાં 100 વિડીયો મૂક્યા એટલે 100 વિડીયો જોઈને પબ્લિકે તમને સબસ્ક્રાઈબ કર્યું હોય એવા 1000 સબસ્ક્રાઈબ થવા જોઈએ અને 4000 કલાક વોચ ટાઈમ એટલે કે 100 વિડીયોમાં જે પબ્લિક આપણે વોચ ટાઈમ માનો કે 10 મિનિટનો વિડીયો તો મેં 10 મિનિટ જોયો વિડીયો, તો એવા બીજા કેટલા બધા જણાએ 10 મિનિટ વિડીયો જોયા છે, એ 10 મિનિટ એ બધું ભેગું થઈને ટોટલ 4000 કલાક વોચ ટાઈમ થવી જોઈએ 1 વર્ષની અંદર। આ થઈ જાય એટલે મિત્રો આપણી ચેનલ મોનેટાઇઝેશનમાં મોકલવાની હોય છે અને પછી યુટ્યુબ એને ચેક કરતું હોય છે તમારા વિડીયો કે વિડીયો તમારા ખુદના જ છે ને, તમે કોઈના કોપી તો નથી કરેલા ને। જો મિત્રો વિડીયો તમારા ખુદના જ હશે તો તમારી યુટ્યુબ ચેનલ મોનેટાઇઝ થઈ જાય છે અને પછી તમારા વિડીયોમાં એડવર્ટાઈઝ આવવા મળશે અને એડવર્ટાઈઝના તમને પૈસા મળશે। તો પૈસા મિત્રો તમારી બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ મળી જશે। એમાં તમારે બેંક એકાઉન્ટ નાખવાના હોય છે, તમારું પાન કાર્ડ ને એવું બધું નાખવાનું હોય છે, બધું તમને આગળ જણાવીશ કઈ રીતના નાખવું। તો આ રીતના મિત્રો અમેરિકાથી ડોલરમાં પેમેન્ટ આવતું હોય છે, ડાયરેક્ટ તમારી બેંકમાં પૈસા પડી જતા હોય છે, પછી $100 ભેગા થઈ જાય એટલે તમને પહેલું પેમેન્ટ પણ મળી જતું હોય છે। આ રીતના મિત્રો યુટ્યુબમાંથી પૈસા મળે છે અને કેટલા વ્યૂના કેટલા પૈસા શું કાંઈ બધું આપણે આગળ યુટ્યુબ ચેનલમાં જાણશું। તો તમે કન્ટિન્યુ ચેનલમાં જોડાયેલા રહેજો। આજનો આ વિડીયો આટલો જ। વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને આપણી જેકે ટેકનિકલ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરજો। મળશું આ વિડીયોમાં। જય માતાજી।